મિત્રો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે મિત્રો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો સરસરમાં આપણે ગયા વાડીએ, કારણ કે હવે મગફળી પડવાની તૈયારી છે. તો મેં કીધું હાલો આટો મારી, એવી મગફળી કેટલાક દિવસ ઊભી રહે એમ છે. તો જો આવી છે, આપણી મગફળી થઈ ગઈ છે, એટલે હવે 4-5 દિવસમાં આને ઉપાડી લેવી પડશે, કારણ કે નકર પછી તૂટી જાય. તો આવી જ મસ્ત આપણી મગફળીઓ પાકીને થઈ ગઈ છે તૈયાર. અને મિત્રો આ છે મારા મોટા બાપુજીનો કપાસ. કપાસ પણ જો મસ્ત તવડીને થઈ ગયો છે તૈયાર. પણ હવે વીણવાનો છે, પણ મજૂર હમણાં થોડીક રાડ છે, મજૂર મળશે પછી વીણશે. તો આવો જ એક મસ્તીનો થઈ ગયો છે કપાસ. અને મિત્રો દિવાળી આવી પણ છે, તડકો ને ગરમી એટલી પડે છે કે આ કપાસમાં રહેવું હોય ને, કપાસ વીણવું હોય ને, તો એ તો જે વીણતા હોય ખેડૂતને ખબર હોય, બરાબર. અને એ છતાં આપણે તમે ને હું જોઈ રહ્યા છીએ કે 2 દિવસ સખત ન્યૂઝ આવી રહ્યા છે કે ખેડૂતોને મારવામાં આવ્યો એમ, એની માંગણી ઓલી કરી એમાં. તો જે લોકોએ માર્યો હોય ને એને એકવાર છે ને કે આ કપાસમાં આવી અને તમે કપાસ વીણો તો ખબર પડે કે આ કઈ રીતે ખેડૂત કુંભળું ભેગું કરતા હશે. તો જો મિત્રો મજૂર બધા આવી ગયા છે કપાસ વીણવા, અને બચ્ચા પાલટી મળી છે બધી રમવા. આ બધી બચ્ચા પાલટી શેઠે જો રમે. આ છે ભાત ટીંગાડવાનો જુગાડ. જુઓ તમે, બધા મજૂરો આવી રીતે ભાત ટીંગાડી દી. આમાં બધા મજૂરો વીણી રહેશે કપાસ. આ કપાસમાં ભાઈ કપાસ વીણવો નહીં કંઈ જેવી તેવી વાત નથી હો, કારણ કે આ ગરમીને તડકો જો અમારે એ ને એ ખેડૂત જ કરી શકે હો. તો મિત્રો ફાઇનલી હું પહોંચી ગઈ મારા બાજુવાળાની વાડીએ, અને બાજુવાળાની વાડીએ પૂગીને ત્યાં તો જો મસ્ત મજાના જાસૂદના ફૂલ ખીલી ગયા છે. તો આવા જ કંઈક મસ્ત જાસૂદના ફૂલ ખીલી ગયા છે, ને મોગરાને પણ મસ્ત વ્હાઈટ કલરના જો ફૂલ ખીલી ગયા છે. બદામ પણ જો મસ્ત નાની નાની આવી ગઈ છે બદામ. તો જો મિત્રો ઘણા ખેડૂતોએ સિંગ ખેંચી નાખી છે, તો હવે કંઈક મસ્ત કરી દીધા છે સિંગના પાથરા. નવું જ કંઈક જો સિંગમાં ફાલ બેઠો છે. તો મિત્રો ફાઇનલી હું પહોંચી ગઈ ટ્રેનના પાટે, કારણ કે આપણે આખા ખેતર આવીએ એટલે આપણે મેલેડીમાં દર્શન કરવા હોય એટલે ટ્રેનના પાટેથી હાલવી. તો આવું જ કંઈક મસ્ત છે ત્યાંના વાડીનો નજારો. કૂતરી પણ જો કેવી મસ્ત સાંયે બેસી ગઈ છે. આવું જ કંઈક છે પર તો વાડીનો નજારો. આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં. ત્યાં લગી બાય બાય.